બેસી શકો તો એક ભીની વાત હું કરું, બેસી શકો તો એક ભીની વાત હું કરું, આ સૂર્ય પર પડદો કરીને રાત હું કરું. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. જીટીપીએલ ગુજરાતીના આંગણે હોળી સ્પેશિયલ વિશેષમાં આપ સર્વનું કાવ્યરસની અંદર અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે આ પવિત્ર પર્વ હોળી ભક્તિ, સ્નેહ અને મહોત્સવ, રંગોનો મહોત્સવનું આ પર્વ છે. હોળી માત્ર રંગોનો તહેવાર નથી, પણ તે ભક્તિ, સત્ય, વિજયનું પ્રતીક છે. અને આ તહેવાર એકતા, ભાઈચારા અને શાંતિનો સંદેશ આપે છે. અને આજે આપણે આ કવિ સંમેલનની અંદર આપણે તમામ રંગોને અનુસરીને આપણે તમામને કવિઓને આપણે માણવા છે. તો તેમની રંગોથી રમાડતી હોળી અને એમની કૃતિઓથી આપણે આજે તરબતર થવું છે. અને હોળીની જે આધ્યાત્મિકતા છે અને એ આધ્યાત્મિકતા અને સંસ્કૃતિનું મહત્વ આપણે સાથે મળી અને આપણે ઉજવવું છે. તો સુરતના કવિ વિપુલ માંગરોળિયા એવું લખે છે કે મખમલ સમા એ સ્પર્શના તારા કમાલથી, મખમલ સમા એ સ્પર્શના તારા કમાલથી પલળી ગયો હું ભીતરે કોરા ગુલાલથી. આ કોરા ગુલાલની જે મસ્તી છે, તો આ ગુલાલથી પલાળવા માટે આપણે સુરતથી આજે જે પહેલા કવિયત્રી પધાર્યા છે એવા જિગીશાબેનને આપણે વિનંતી કરીએ કે આવે અને પોતાનો કાવ્ય પાઠ કરે. જિગીશાબેન દેસાઈ. મને રંગ લાગ્યો તારો, મને રંગ લાગ્યો તારો, મને થોડો ફાગ આપો. મને રંગ લાગ્યો તારો, મને થોડો ફાગ આપો. લે વસંત આવી પાછી તો બિહાગ રાગ આપો. મને રંગ લાગ્યો તારો, મને થોડો ફાગ આપો. લે વસંત આવી પાછી મને તો બિહાગ રાગ આપો. ને શેર છે કે ન ગુલાબ એક માંગુ, ન તો આખો બાગ માંગુ. ન ગુલાબ એક માંગુ, ન તો આખો બાગ માંગુ. છે અલગ આ મારી દુનિયા તો અલગ પરાગ આપો. પરાગ એટલે સુગંધ. ન ગુલાબ એક માંગુ, ન તો આખો બાગ માંગુ. છે અલગ આ મારી દુનિયા તો અને અલગ પરાગ આપો. કરું તારી હું પ્રતીક્ષા, મળો જલ્દી એવું ઈચ્છું. કરું તારી પ્રતીક્ષા, મળો જલ્દી એવું ઈચ્છું. હું બની રહું બપૈયો, મને સ્નેહ રાગ આપો. બહુ અચ્છા. થેન્ક યુ. શેર છે કે હું વધારે કંઈ ન ચાહું, હું તો માંગુ સાથ તારો. હું વધારે કંઈ ન ચાહું, હું તો માંગુ સાથ તારો. શું તમારી જિંદગીમાં મને થોડો ભાગ આપો. હું વધારે કંઈ ન ચાહું, હું તો માંગુ સાથ તારો. શું તમારી જિંદગીમાં મને થોડો ભાગ આપો. ને અંતિમ શેર છે કે આ સફરની વાત મારી કહું બોલો કેવી રીતે. આ સફરની વાત મારી કહું બોલો કેવી રીતે. કવિતા હૃદયની કેવા મને એક રાગ આપો. મને રંગ લાગ્યો તારો, મને થોડો ફાગ આપો. લે વસંત આવી પાછી તો બિહાગ રાગ આપો. ખૂબ સુંદર ગીત છે કે ઉડે રંગોની છોડ કે વાસંતી વાયરો વાયો. ઉડે રંગોની છોડ કે વાસંતી વાયરો વાયો. ફૂલ ફટાક કરતો ફાગણ લહેરાયો. ઉડે રંગોની છોડ કે વાસંતી વાયરો વાયો. ફૂલ ફટાક કરતો ફાગણ લહેરાયો. ને કસુંબલે મેઘતી ઉન્મત્ત ધરા જ્યારે. કસુંબલે મેઘતી ઉન્મત્ત ધરા જ્યારે. ખિલખિલ હસતીથી વાલી દીકરી ત્યારે. વસંત લતિકા પોડી, વસંત લતિકા પોડી અવની ઉન્માદે ઝૂમે. વસંત લતિકા પોડી અવની ઉન્માદે ઝૂમે. ઉરે ઉભર્યા સ્પંદર આઠે આઠે પ્રહર ચૂમે. વસંત લતિકા પોડી અવની ઉન્માદે ઝૂમે. ઉરે ઉભર્યા સ્પંદન આઠે પ્રહર ચૂમે. ને ઉર્જે ફૂટે તસ્યા, ઉરજે ફૂટે તસ્યા ઘેલી તૂર થઈ આજે. ઉરજે ફૂટે તસ્યા ઘેલી તૂર થઈ આજે. પ્રીતમ તણા રંગે ઉન્મત્ત થઈ લાજે. ઉરજે ફૂટે તસ્યા ગેલી તૂર થઈ આજે. પ્રીતમ તણા રંગે ઉન્મત્ત થઈ લાજે. ને હિલોળે છે મારું હૈયું, હિલોળે છે મારું હૈયું ને આંબે આવે મંજરી. હિલોળે છે મારું હૈયું ને આંબે આવે છે મંજરી. આવે વસંત જ્યાં કેસુડે બંધાઈ ગજરી. આવે જ વસંત જ્યાં કેસુડે બંધાઈ ગજરી. ને ફોરમતા ફાગણીએ, ફોરમતા ફાગણીએ ઘેલી થઈ તુજ સંગે. ફોરમતા ફાગણીએ ઘેલી થઈ તુજ સંગે. નકશિક હું ભીંજાય પ્રીતમ તારા રંગે.
પોરમ ત ફાગણીએ ઘેલી થઈ તુજ સંગે, નક્ષિક હું બીંજાય પ્રીતમ તારા રંગે, ઉડે રંગોની છોડ કે વાસંતી વાયરો વાયો, ફૂલ ફટાક કરતો ફાગણ લહેરાયો. વાહ, ખૂબ સરસ. ગીત છે. પહાડ પરથી વહેતું જળનું ગીત મધુરું ગાય, પહાડ પરથી વહેતું જળનું ગીત મધુરું ગાય, પ્રેમ કટારી વાગી ઉરમાં અમૃત રસ છલકાય. વાહ. પહાડ પરથી વહેતું જળનું ગીત મધુરું ગાય, પ્રેમ કટારી વાગી ઉરમાં અમૃત રસ છલકાય. ને બંધ છે કે અધૂરા તોય મધુરા એકમેકને મળવા આતુર, અધૂરા તોય મધુરા એકમેકને મળવા આતુર, ધસમસતા આવ્યા જાણે કે લાગણીઓના પૂર. વાહ. ધોધમાર વરસાદે ભીંજાતા હૈયા હરખાય, ધોધમાર વરસાદે ભીંજાતા હૈયા હરખાય, પહાડ પરથી વહેતું જળનું ગીત મધુરું ગાય. ને આબને અજવાળે છે જાણે લસલસતી વીજળીઓ, આબને અજવાળે છે જાણે લસલસતી વીજળીઓ, જાણે કે મુજને તસતસતો ધૂમી રહ્યો સાંવરિયો. આબને અજવાળે છે કે જાણે લસલસતી વીજળીઓ, જાણે કે મુજને તસતસતો ચૂમી રહ્યો સાંવરિયો. ને ઉમંગની હેલીએ મદ્રસ હરખભેર રેલાય, ઉમંગની હેલીએ મદ્રસ હરખભેર રેલાય, પહાડ પરથી વહેતું જળનું ગીત મધુરું ગાય. ને મન મહેકતા ભીના કંપન આંખો થઈતી ગેલી, મન મહેકતા ભીના કંપન આંખો થઈતી ગેલી, અંગે અંગ સજન ઉતરી છે તારા સ્નેહની હેલી. ક્યા વાત. મન મહેકતા ભીના કંપન આંખો થઈતી ઘેલી, અંગે અંગ સજન ઉતરી છે તારા સ્નેહની હેલી. ને એકમેકમાં ભળી પરમ તૃપ્તિનો ઓળકાર ખાય, પહાડ પરથી વહેતું જળનું ગીત મધુરું ગાય, પ્રેમ કટારી વાગી ઉરમાં અમૃત રસ છલકાય. આભાર. ખૂબ સુંદર જિગીશાબેન, ખૂબ સુંદર બંને ગીતો અને ગઝલો તમે પ્રસ્તુત કરી. ખૂબ સરસ જિગીશાબેન, ગીત અને ગઝલ ખૂબ સુંદર. મિત્રો, આજનો અવસર છે ને એ શબ્દોના રંગથી રંગાઈ જવાનો છે. આ ફાગણીઓનો મીઠો પવન અને ફૂલોના સુગંધિત સ્નેહ અને રંગોથી ભીજાયેલા સંબંધોને આપણે આજે વણવાનો છે. અને આ વણવાનો અવસર એટલે હોળી. હોળીની અંદર આપણે જે રંગોથી એકબીજાને ભીંજાવીએ છીએ, એ ભીંજાતા ભીંજાતા એકબીજાને રંગાતા રંગાતા આપણે એકબીજા સાથે રંગાવાનું છે અને એકમેકનો સ્નેહને આપણે પલળવાનું છે. અને એ ભીંજાઈને આપણે મોજ અને મસ્તીથી આપણે આ અવસર મનાવવાનો છે. અને આ જે રંગો છે ને એ માત્ર દ્રશ્ય માટે નથી, રંગો આપણા માટે એક આનંદની અભિવ્યક્તિ છે. અને એ હૃદયમાં ઝીલાઈ જાય ને તો એ હૃદયને ઝીલાવવાની પ્રક્રિયા જ આપણા માટે પ્રેમ છે. અને એ પ્રેમને કવિ મયુર કોલડિયા વાત કરે છે કે એના ઘરેથી એક પંખી આવ્યું છે, એના ઘરેથી એક પંખી આવ્યું છે, લઈ ટવકામાં એની ટપાલ. એના ઘરેથી એક પંખી આવ્યું છે, એના ટવકામાં લઈ એક ટપાલ, સહેજ ટવકામાં ફળિયાની રેતી એટલે ગુલાલ. આપણે આ ગમ્મત સાથે ગુલાલ અને ગુલાલ સાથે ગમ્મત કરવાની એક પ્રક્રિયાને આપણે દોરને આગળ વધારવો છે. તો સાથે અમે સુરતના બીજા કવિ એવા સુષમ પોલને વિનંતી કરીએ કે આવે અને પોતાની કાવ્ય રચના સંભળાવે. વાહ પ્રશાંતભાઈ, આ રંગભર્યા વાતાવરણમાં નમસ્કાર સૌને. અને આ શરૂઆત હું મુક્તથી કરું છું કે બીજા બધાએ વૃક્ષના સૌ પાન કરતા જાય છે, બીજા બધાએ વૃક્ષના સૌ પાન કરતા જાય છે, એવી પડે મસ્તાન થઈને કેસુડો મલકાય છે. જ્યારે હવામાં એ ભળીને મોજથી લહેરાય છે, જ્યારે હવામાં એ ભળીને મોજથી લહેરાય છે, ઉત્કટ પ્રણયનો રંગ પણ ત્યારે જ રાતો થાય છે. ને રજૂ કરું છું એક ગીત કે કાગળના ફળિયામાં શબ્દોની પીછીથી ગીતોની કરીએ રંગોળી, કાગળના ફળિયામાં શબ્દોની પીછીથી ગીતોની કરીએ રંગોળી, ઈચ્છું કે આવે ત્યાં રૂપક ને ઉપમાઓ, ઈચ્છું કે આવે ત્યાં રૂપક ને ઉપમાઓ, છંદોની લઈને એક ટોળી, ગીતોની કરીએ રંગોળી. આભાર. અને પહેલો બંધ છે કે ફૂલોના રંગોને હૈયાના ખડિયાની સ્યાહીમાં દઈએ ઝબકાવી, ફૂલોના રંગોને હૈયાના ખડિયાની સ્યાહીમાં દઈએ ઝબકોળી,
ભમરાની પાંખો પર જગમગતા રંગોને લઈએ ઉપવનમાંથી ખોળી, ગીતોની કરીએ રંગોળી. અને બીજો બંધ, અંતિમ બંધ, કે રાધાને પૂછીને કાનાના મસ્તકથી માંગીને મોર પીછ લઈએ. રાધાને પૂછીને કાનાના મસ્તકથી માંગીને મોર પીછ લઈએ. ને આકાશે દેખાતું મેઘધનુષ લાવીને રંગોળી પર દઈએ ઢોળી, ગીતોની કરીએ રંગોળી. बहुत अच्छा. કાગળના ફળિયામાં શબ્દોની પીછીથી ગીતોની કરીએ રંગોળી. ઈચ્છું કે આવે ત્યાં રૂપકને ઉપમાઓ છંદોની લઈને ટોળી. ધન્યવાદ, આભાર. અને હવે રજૂ કરું છું એક ગઝલ. જો સભ્યતા પૂર્વક નહીં વર્તી શકો સમજણ વગર, જો સભ્યતા પૂર્વક નહીં વર્તી શકો સમજણ વગર, તો જિંદગી જીવી શકો નહીં કોઈ પણ અડચણ વગર. ને શેર છે કે ચારે તરફના સૌ ઉકરડા થઈ ગયા અલમસ્ત, પણ ચારે તરફના સૌ ઉકરડા થઈ ગયા અલમસ્ત, પણ જે ભૂખથી વ્યાકુળ છે એ ટળવળે કણકણ વગર. આભાર, આભાર. અને આગળનો શેર કે જો સહેજ પણ દેખાય કે પ્રગતિ કરી છે એમણે, જો સહેજ પણ દેખાય કે પ્રગતિ કરી છે એમણે, તો કોણ જાણે કેમ આ હૈયું બળે બળતણ વગર. वाह, बहुत अच्छा. આભાર, આભાર. ને મીઠા વિના પકવાન પણ સ્વાદિષ્ટ ન લાગે કદી, મીઠા વિના પકવાન પણ સ્વાદિષ્ટ ન લાગે કદી, સંબંધ પણ બેસ્વાદ લાગે સ્નેહના સગપણ વગર. આભાર, આભાર. અને ઇતિહાસમાં એક સાવ નાની ચીજ મોટી થઈ ગઈ, ઇતિહાસમાં એક સાવ નાની ચીજ મોટી થઈ ગઈ. કેવટ કહે હું પગ ધોઉં, કેવટ કહે હું પગ ધોઉં, બેસો પછી રચકણ વગર. वाह, बहुत अच्छा. આભાર, बहुत આભાર, अच्छा. આભાર સર, ધન્યવાદ. ને અંતિમ મને શેર કે જ્યાં બે સગા ભાઈએ વહેંચી લીધા મા બાપને, જ્યાં બે સગા ભાઈએ વહેંચી લીધા મા બાપને, ત્યાં શ્વાન ઘરનો સભ્ય થઈ સચવાય છે સગપણ વગર. क्या बात है, बहुत अच्छा. આભાર, આભાર સાહેબ. ખૂબ આભાર. સરસ સુષમભાઈ. આભાર, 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 આભાર સાહેબ. અને એક ગઝલ હજી કે મને ક્યારેય રાહુ કે શનિ મંગળ નથી નડતા, મને ક્યારેય રાહુ કે શનિ મંગળ નથી નડતા, નડે છે જીવતા માણસ, નથી પૂર્વજ નથી નડતા. અને શેર છે કે નદીની જેમ મારી મોજમાં વહેતો રહું છું હું, નદીની જેમ મારી મોજમાં વહેતો રહું છું હું, ને મળે છે માર્ગમાં સગળું, છતાં સંકટ નથી મળતા. આભાર. અને રહું છું તૃપ્ત કાયમ, જે મળે હું એટલું લઈને રહું છું તૃપ્ત હું કાયમ, જે મળે છે એટલું લઈને, મને એથી જગતના કોઈ પણ વિગ્રહ નથી નડતા. ને આગળનો શેર કે ઘણી વેળા ફૂટ્યા છે પેપરો તારી કસોટીના, ઘણી વેળા ફૂટ્યા છે પેપરો તારી કસોટીના, પ્રભુ પ્રશ્નો સરળ છે એટલે ઉત્તર નથી નડતા. આભાર, આભાર. અને અંતિમ શેર કે ઘણાએ હસ્તરેખાઓ સમા પકડે છે રસ્તાઓ, વાંકા ચૂકા, ઘણાએ હસ્તરેખાઓ સમા પકડે છે રસ્તાઓ, મળે જો માર્ગ પાટાસમ પછી સ્ટેશન નથી નડતા. ને મને ક્યારેય રાહુ કે શનિ મંગળ નથી નડતા, નડે છે જીવતા માણસ, કદી પૂર્વજ નથી નડતા. આગળની એક રચના ગઝલ રૂપે કે કેટલું એ સાચવી પગલું ભરાતું હોય છે, તે છતાં પણ લોભમાં લપસી પડાતું હોય છે, ને આંગળીઓ પર પડે આંટણ સખત મહેનત વડે, ભાગ્ય ત્યારે હસ્તરેખા પર લખાતું હોય છે. મિત્રો આભાર, ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપને આ હોળી અને ધૂળેટી પર્વની. ખૂબ રંગે ચંગે રંગભર્યા ઉત્સવે આપણે સૌ ઉમંગપૂર્વક હોળીને મનાવીએ. જય. ખૂબ સરસ સુષમભાઈ, ખૂબ મજા કરાવી. સુરતના કવિ હેમંત મદ્રાસી એવો વાત કરે છે કે છે ધૂળેટી સૌની તો બસ એક દિન,
છે ધૂળેટી તો સૌની બસ એક દિન, રંગનો ઉત્સવ અમારે છે સદા. જેમને સદાય રંગોનો ઉત્સવ હોય એ કાયમ જ મોજ અને મસ્તીથી જીવતો હોય છે. મિત્રો, તમે પણ જાણો છો કે સૌથી વધારે તમે મસ્તી, આનંદ ક્યારે તમે અનુભવ્યો હશે? એ હોળીનો એ આનંદ જ્યારે તમે બાળપણમાં હશો. બાળપણની અંદર તમે જે રંગોની પિચકારીઓથી તમે જે મસ્તી કરી હશે એનો આનંદ, તે હજી સુધી તમે 60, 70, 80 વર્ષે પણ તમે એ આનંદ કદી ભૂલતા નથી. પણ એ આનંદને તમે ક્યારેય કેમિકલવાળી હોળીઓ રમી અને એ આનંદને બગાડતા નહીં. અને અમારી પણ એવી વિશેષ તમને અપીલ છે કે બને ત્યાં સુધી કેમિકલથી તમે કેમિકલના રંગોથી પણ તમે રમશો નહીં. ગુલાલ અથવા જે તમને અનુરૂપ રંગો હોય એનાથી તમે રમો. મિત્રો, આ પિચકારીઓ છે ને, એ પિચકારી જ્યારે તમે ચલાવો છો ત્યારે એનો સ્પર્શ, એનો આનંદ એ અદ્ભુત હોય છે. એને જે તમે ધકેલવાની જે પ્રક્રિયા કરો છો અને આ પાણીની જે લઈ અને ભરવાની પ્રક્રિયા વચ્ચેનો જે આનંદ છે, એ આનંદની અનુભૂતિ એ પ્રેમ છે. એકબીજા પર જ્યારે તમે છાંટો છો ત્યારે એ તમારા વચ્ચેની દુશ્મનાવટ નથી હોતી, પણ એ લાગતી દુશ્મનાવટ પણ એક પ્રેમ છે. અને એ પ્રેમનો અવસર આપણે માણવો છે. તો આ પ્રેમના અવસર માટે હું સુરતના કવિ મિત્ર રાઠોડને વિનંતી કરીશ કે પોતાની રચનાઓ સંભળાવે. કવિ મિત્ર રાઠોડ. જીટીપીએલના તમામ દર્શકોને રંગ પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. શરૂઆત હું એક નઝમથી કરીશ કે सबको मिलते ढेर सारे उसको काला मिलता है, सबको मिलते ढेर सारे उसको काला मिलता है, आंखों वाला हो या अंधा रंग सभी को दिखता है, ने सूरज आकर तुमको अपने रंगों से मिलवाता है, सूरज आकर तुमको अपने रंगों से मिलवाता है, सुबह पीला दोपहर लाल फिर केसरी बन जाता है, वाह वाह। और सावन में जब मोर अपने पंखों को फैलाता है, सावन में जब मोर अपने पंखों को फैलाता है, उसके रंग को गौर से देखो होश मेरा उड़ जाता है, ने बारिश को तुम हंसते हंसते बाहों में भर सकते हो, बारिश को तुम हंसते हंसते बाहों में भर सकते हो, तो इंद्रधनु के 7 रंग को वश में भी कर सकते हो, ने विष को अपने गले में भरकर नीलकंठ कहलाते हैं, विष को अपने गले में भरकर नीलकंठ कहलाते हैं, ईश्वर को भी रंग है प्यारे श्याम नाम बतलाते हैं, वाह, बहुत अच्छा. विष को अपने गले में भरकर नीलकंठ कहलाते हैं, ईश्वर को भी रंग है प्यारे श्याम नाम बतलाते हैं, सबको मिलते ढेर सारे उसको काला मिलता है, आंखों वाला हो या अंधा रंग सभी को दिखता है. વાહ. અને બીજી એક ગઝલ મતલબ પેશ કરું છું કે પેટ ભરવા એક નારી સૂઈ ગઈ, વાહ. પેટ ભરવા એક નારી સૂઈ ગઈ, ઊભી થઈ તો રોજગારી સૂઈ ગઈ. क्या बात, बहुत अच्छा. बहुत बढ़िया, वाह वाह. પેટ ભરવા એક નારી સૂઈ ગઈ, ઊભી થઈ તો રોજગારી સૂઈ ગઈ, ને આવશે એ આસમાં, કે આવશે એ આસમાં, દ્વાર ખુલ્લા રાખી બારી સૂઈ ગઈ. વાહ. ને મારે કોઈની જરૂરત નહીં પડે, કે મારે કોઈની જરૂરત નહીં પડે, ઠાઠડીમાં એ ખુમારી સૂઈ ગઈ. क्या बात, वाह, बहुत क्या अच्छा, बात है. बहुत अच्छा. बहुत बढ़िया. કે મારે કોઈની જરૂરત નહીં પડે, ઠાઠડીમાં એક ખુમારી સૂઈ ગઈ, ને રાત બહુ શરમાઈ છે ને એટલે, કે રાત બહુ શરમાઈ છે ને એટલે રાત અંધારું પ્રસારી સૂઈ ગઈ, ને ભાર મારો ઝીલીને થાકી હશે, કે ભાર મારો ઝીલીને થાકી હશે, જાગતો તો હું પથારી સૂઈ ગઈ. વાહ. કે પેટ ભરવા એક નારી સૂઈ ગઈ, ઊભી થઈ તો રોજગારી સૂઈ ગઈ. ને બીજી ગઝલ, આપીને હું જબાન કદી પણ ફર્યો નથી, આપીને હું જબાન કદી પણ ફર્યો નથી, મારાથી કોઈથી પણ હું લડ્યો નથી, વાહ. ને હૈયે ભલે કોઈએ વસાવ્યો નથી મને, કે હૈયે ભલે ને કોઈએ વસાવ્યો નથી મને, પણ કોઈની નજરથી કદી પડ્યો નથી, વાહ. ને તૂટેલી ચીજો કામ કરે નહીં એ ખોટી વાત, કે તૂટેલી ચીજો કામ કરે નહીં એ ખોટી વાત, તૂટી ગયું છે દિલ તે છતાં પણ મર્યો નહીં. વાહ, ખૂબ સરસ. કે તૂટેલી ચીજો કામ કરે નહીં એ ખોટી વાત, તૂટી ગયું છે દિલ એ છતાં પણ મર્યો નહીં, ને હા નીચે રહી ગયો છું છતાં ગર્વ છે મને, કે હા નીચે રહી ગયો છું છતાં ગર્વ છે મને, બીજાને નીચે પાડીને ઉપર ચડ્યો. क्या बात, वाह वाह. बहुत अच्छा. કે હા નીચે રહી ગયો છું છતાં ગર્વ છે મને, બીજાને નીચે પાડીને ઉપર ચડ્યો નથી, એટલે જ મિત્રો છો બધા. ને હું એટલે જ મિત્ર બધાને બનાવું છું, વાહ. હું એટલે જ મિત્ર બધાને બનાવું છું, ટક્કરનો કોઈ પણ હજી શત્રુ મળ્યો નથી. વાહ. વાહ ભાઈ વાહ.
વાહ. કે હું એટલે જ મિત્ર બધાને બનાવું છું, ટક્કરનો કોઈ પણ હજી શત્રુ મળ્યો નહીં. આપીને હું જબાન કદી પણ ફર્યો નથી, મારાથી કોઈથી પણ હું લડ્યો નથી. આભાર. ખૂબ સુંદર મિત્રભાઈ, અદ્ભુત ગઝલો. અમને આપણા કવિ હરજીવન દાફડા, હરજીવનભાઈ કહે છે કે અસલ રંગ ઓઢી લીધો છે મેં એક જ, અસલ રંગ ઓઢી લીધો છે મેં એક જ. હવે આ ધૂળેટી ના રમાડો કોઈ. જેને ધૂળેટીના રંગોની કરતા પણ પોતાનો અસલિયતનો રંગ જેને ચડી જાય છે ને, એ વ્યક્તિ સદાય પ્રેમ પાત્ર બની જાય છે. આ રંગો છે ને, એ કાયમ આપણને એકતા શીખવાડે. એકતા અને પ્રેમનું સૌહાર્દ જે આપણને આ ધૂળેટીનો પ્રસંગ શીખવાડે છે, એ ક્યારેય જ્ઞાતિ કે નાત જાતનો ભેદભાવ રાખતી નથી, કે દુશ્મનાવટ આપણને ક્યારેય રાખતી નથી. તો આવ્યા જ રંગોને અનુસરતી ગઝલો લઈ અને હું પ્રશાંત સોમાણી આપ સમક્ષ રજૂ થાઉં છું. થોડીક ગઝલો જ આપણે કરવી છે. એક તમામ જીટીપીએલના દર્શકોને મારા હોળીના ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ. એના સાથે જ થોડીક ગઝલોથી આપણે શરૂઆત કરીએ. એક રાધા ગઝલ રજૂ કરવી છે કે ખેલી હોળી હરખાવું છે, ખેલી હોળી હરખાવું છે, સાજન હાથે સ્પર્શાવું છે. ખેલી હોળી હરખાવું છે, સાજન હાથે સ્પર્શાવું છે, ને આખે આખો રંગી લીધો, આખે આખો રંગી લીધો તો પણ કહું છું શરમાવું છે. આખે આખો રંગી લીધો તો પણ કહું છું શરમાવું છે. ને હું તો તારી રાધા કાના, હું તો તારી રાધા કાના, સંગે પ્રેમે ભીંજાવું છે. હું તો તારી રાધા કાના, સંગે પ્રેમે ભીંજાવું છે. ને સતીનભાઈ શેર છે કે હું તારી પિચકારી તારી, હું તારી પિચકારી તારી, તારા રંગે રંગાવું છે. હું તારી પિચકારી તારી, તારા રંગે રંગાવું છે. ને આંખ ખુલે ને દર્શન પામું, આંખ ખુલે ને દર્શન પામું, ત્યાં લગ દૂર મારે જાવું છે. આંખ ખુલે ને દર્શન પામું, ત્યાં લગ દૂર મારે જાવું છે. ને રાખી લેને પડછાયામાં, રાખી લેને પડછાયામાં, તારામાં મારે દેખાવું છે. વાહ ભાઈ. રાખી લેને પડછાયામાં, તારામાં મારે દેખાવું છે. ને આખરી શેર કે આવી ઈચ્છા કોને ના હોય, આવી ઈચ્છા કોને ના હોય, રાધા નામે પડઘાવું છે. ઓહો, વાહ. આવી ઈચ્છા કોને ના હોય, રાધા નામે પડઘાવું છે. એ ખેલી હોળી હરખાવું છે, સાજન હાથે સ્પર્શાવું છે. ને એક બીજી ગઝલ. આજે આપણે રંગોની વાત કરી રહ્યા છીએ, ત્યારે વ્યક્તિગત રંગો કેવી કેવી રીતે બદલાય છે એની થોડીક વાત કરવી છે. તે ખબર થોડી પડે, ખબર થોડી પડે કે કોણ ક્યારે રંગ બદલે છે. ખબર થોડી પડે કે કોણ ક્યારે રંગ બદલે છે. આ સફળતા મેળવી થોડીક ને ભારે રંગ બદલે છે. ખબર થોડી પડે કે કોણ ક્યારે રંગ બદલે છે. આ સફળતા મેળવી થોડીક ને ભારે રંગ બદલે છે. ને મને એ બહુ ગમે છે, એનું કારણ હું કહું તમને. મને એ બહુ ગમે છે, એનું કારણ હું કહું તમને. આ કવિતા ચાહનારે રંગ બદલે છે. મને એ બહુ ગમે છે, એનું કારણ હું કહું તમને. કવિતા ચાહનારે રંગ બદલે છે. ને શેર છે કે પરમનો સાથ જો સંગાથમાં તમને મળી જશે, પરમનો સાથ જો સંગાથમાં તમને મળી જશે, તમારી ફૂટલી કિસ્મતે ત્યારે રંગ બદલે છે. આ પરમનો સાથ જો સંગાથમાં તમને મળી જશે, તમારી ફૂટલી કિસ્મતે ત્યારે રંગ બદલે છે. ને ખરેખર તો પ્રશાંત મેં જેમને વિશ્વાસુ માન્યા હતા, ખરેખર તો પ્રશાંત મેં જેમને વિશ્વાસુ માન્યા હતા, હવે કોને ખબર કોના ઈશારે રંગ બદલે છે. ખરેખર તો પ્રશાંત મેં જેમને વિશ્વાસુ માન્યા હતા, હવે કોને ખબર કોના ઈશારે રંગ બદલે છે. ખબર થોડી પડે કે કોણ ક્યારે રંગ બદલે છે. સફળતા મેળવી થોડીક ભારે રંગ બદલે છે. ને એક આખરી ગઝલ. ઈર્ષાદ. તે કોઈ પાસે બેસવાનો ક્યાં સમય છે તારી પાસે, કોઈ પાસે બેસવાનો ક્યાં સમય છે તારી પાસે, બોલ મીઠા બોલવાનો ક્યાં સમય છે તારી પાસે.
કોઈ પાસે બેસવાનો ક્યાં સમય છે તારી પાસે? બોલ મીઠા બોલવાનો ક્યાં સમય છે તારી પાસે? ને ભાગ્યમાં લખ્યું હશે તો આપશે ઈશ્વર ઘણું. ભાગ્યમાં લખ્યું હશે તો આપશે ઈશ્વર ઘણું, પણ ભરોસો રાખવાનો ક્યાં સમય છે તારી પાસે? ભાગ્યમાં લખ્યું હશે તો આપશે ઈશ્વર ઘણું, પણ ભરોસો રાખવાનો ક્યાં સમય છે તારી પાસે? ને માં રડે ઘરના ખૂણે ને બાપ પડ્યો ખાટલે. માં રડે ઘરના ખૂણે ને બાપ પડ્યો ખાટલે, તોય શું થયું છે એ પૂછવાનો ક્યાં સમય છે તારી પાસે? કે વેદ વાંચ્યા, ગીતા વાંચી, ભાગવત આખું છે મોઢે. વેદ વાંચ્યા, ગીતા વાંચી, ભાગવત આખું છે મોઢે. આ માની આંખો વાંચવાનો ક્યાં સમય છે તારી પાસે? વેદ વાંચ્યા, ગીતા વાંચી, ભાગવત આખું છે મોઢે. આ માની આંખો વાંચવાનો ક્યાં સમય છે તારી પાસે? કોઈ પાસે બેસવાનો ક્યાં સમય છે તારી પાસે? બોલ મીઠા બોલવાનો ક્યાં સમય છે તારી પાસે? ખૂબ ખૂબ આભાર મિત્રો. બેસી શકો તો એક ભીની વાત હું કરું. બેસી શકો તો એક ભીની વાત હું કરું. આ સૂર્ય પર પડદો કરીને રાત હું કરું.